મારું નામ શૈલેષ વિનોદચંદ્ર ત્રિવેદી. હું હાલમાં USA ન્યૂયોર્કમાં રહું છું. અહીંયા બહુ એક વિઝિટ માટે આવ્યો હતો, ખાલી મમ્મીની ને મોટા બ્રધરની ખબર કાઢવા. અને પછી હું અહીંયા આવ્યો અને મને હું વખત પહેલાં થોડુંક શ્વાસમાં પ્રોબ્લેમના લીધે મને રાતના મોટા બ્રધરને બોલાય કે મને શ્વાસમાં કંઈ થોડો પ્રોબ્લેમ થાય છે. તો મારા મોટા બ્રધર નિલેશ વિનોદચંદ્ર ત્રિવેદી, અને એમણે મને અહીંયા એપિક હોસ્પિટલ અનિલભાઈ જૈનનું મને રેફરન્સ આપ્યો, કારણ કે થોડાક વખત પહેલાં જ પણ એમણે અહીંયા સર્જરી કરાવી હતી અને ખૂબ જ હેપી છે અહીંયાથી. અને તને એમની હેલ્પ પણ બહુ સરસ રહે છે. એમણે ઓપન હાર્ટ સર્જરી કરાવી હતી. તો મને અહીંયા ચેક કરવા માટે બોલાયો અને મેં અનિલભાઈ સાથે થોડી વાત કરી અને એમણે મને કીધું કે આપનો સિંગલ વાલ સર્જરીની જરૂર છે. અને એ વખત હું ખરેખર બહુ ખૂબ ગભરાઈ ગયો, પણ મને જે સાહેબે મને બહુ સરસ રીતે સમજાવ્યું કે આ શું છે પ્રોબ્લેમ, અને હું તરત જ રેડી થઈ ગયો અને મારે આ ઓપરેશન કરાવવું જ છે અહીંયા. અને મેં મારી ટિકિટો ને બધું કેન્સલ કરાવી અને મારે ઇન્ડિયામાં જ ઓપરેશન કરાવવું છે એવું નક્કી ફાઇનલ કરી નાખ્યું. અને મેં ઇન્ડિયામાં ઓપરેશન કરાવ્યું એપિક હોસ્પિટલ અનિલભાઈ જૈનના ત્યાં. અને ખૂબ નામ છે સાહેબનું. અને અમારે ત્યાં પણ યુએસએમાં પણ અમે કોઈને પણ પૂછીએ તો એમ હાર્ટની વાત આવે તો એમ કહે કે ભાઈ અનિલભાઈ પાસે જ આ કરાવજો. તો ખૂબ હોશિયાર ને બહુ ખૂબ મજાના માણસ. અને મને એટલી બધી સરસ રીતે મારું ઓપરેશન કરવામાં આવ્યું છે કે મને અત્યારે એવું લાગે છે મારી જિંદગી I'm right now is 58 years old, but right now I'm just like feeling now 40 years. 40 વર્ષનો હોઉં એવું લાગે છે મને. અને હું ઓપરેશન થયા પછી પણ ખૂબ મારા પ્રેમાળ સ્ટાફના લીધે ખૂબ આનંદ આવ્યો મને. મારી દરેક નાની નાની વસ્તુનું પણ ખૂબ એ લોકોએ કાળજી રાખી છે અહીંયા. અને મારી દરેક જરૂરિયાતોને વિધિન અ સેકન્ડ, મિનિટ કોઈ દિવસ થવા દીધી નથી એમણે. વિધિના સેકન્ડમાં એ બધી જ વસ્તુનું નિરાકરણ લઈ દીધું છે તરત ને તરત. હા, ઓપરેશન છે, કન્ફ્યુઝન થાય, ઘણી વાર થાય, બધી જગ્યાએ થાય, પણ એનું નિવારણ સેકન્ડોમાં લાવવું ખૂબ અઘરું છે. અને અહીંયા એ બાબતમાં હું ગૌરવથી કહું છું કે આ ખરેખર સેકન્ડોમાં જ થાય છે આ બધું. એટલે ખૂબ મજાનો સ્ટાફ, ખૂબ આમ મને બહુ સારું લાગે છે અત્યારના. અને ખરેખર થેન્ક્સ ટુ Epic Hospital. Thank you Anilbhai. Thank you my lovely staff. Thank you so much. Really appreciate. અને હું હવે એકદમ હળવો ફૂલ થઈ અને પાછો મારા દેશ જઉં છું અને ખૂબ સરસ રીતે જઉં છું. મને કોઈ તકલીફ નથી. થેન્ક યુ સો મચ. થેન્ક યુ.